हेलो बाळको मजाમાં ને આજે ઓનલાઈન એજ્યુકેશન માં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે હું હિન્દીમાં તમને કેજીમાં ક થી 6 ની ઓળખ આપીશ। આપણે ક થી 6 હિન્દીમાં કઈ રીતે લખવા એ પણ શીખડાવું છું। હવે આપણે પહેલા લખીશું ક। આપણે ગુજરાતીમાં અળો લખતા એ રીતના અળો કરવાનો। ઓળો કરવાનો આ રીતના વચ્ચે સીધી લાઈન વચ્ચે આવી જોઈ અને હિન્દીમાં અક્ષરમાં આપણે ઉપર લાઈન કરવાની રે। આને કહેવાય ક સે કબૂતર। શું કહેવાય? ક સે કબૂતર। આ રીતના અળો કરી વચ્ચે લાઈન સીધી અને આડી લાઈન કરવાની અને કહેવાય ક સે કબૂતર। હવે આવે છે ખ। એમાં પણ તમારે આ રીતના ર લખવાનો અને એની બાજુમાં આવે છે આમ વ કરવાનો। એ ર અને વ ને જોઈન્ટ કરી નાખવાનો ને એની ઉપર આડી લાઈન કરવાની। આ છે ખ સે ખરગોશ। ખ સે ખરગોશ। આ રીતના હિન્દી જે આપણે લખી લાઈન ને જોડી દેવાની। આ રીતના ખ સે ખરગોશ। ખ સે કબૂતર। ખ સે ખરગોશ। હવે આવે છે ગ। ગુજરાતીના ગ ટાઈપનો ગ આવે। નીચે આપણે જરા રાઉન્ડ લઈને મીંડું લેવાનું છે, બાજુમાં એની લાઈન આવશે, ઉપર પાછી લાઈન કરવાની। ઉપર લાઈન વગર હિન્દીમાં લખવાનું નહીં। ગ સે ગમલા। ગ સે ગમલા। પછી આવે છે ઘ। ગુજરાતીના ઘ ટાઈપનો જ ઘ રહેશે આ પણ। ख से घर। ख से घर। એમાં આપણે ઉપર લાઈન કરી જોડી દેવાનું। ખ से घर। ख से कबूतर। ख से खरगोश। ग से गमला। घ से घर। ક પછી શું આવે છે? ચ। હવે આવશે ચ। એમાં તમારે પેલા નાની લાઈન આડી કરવાની, હમણાં આપણે વ કરી રીતના વ કરવાનું અને ઉપર લાઈન લેવાની। ચ સે ચટ્ટાઈ। ચ સે ચટ્ટાઈ। ચ સે ચટ્ટાઈ ના પછી આવે છે છ। छ से छाता। छ से छाता। એમાં પણ તમારે ગુજરાતીના છ ની જેમ જ આવશે છ। તમારે લાઈન ને જોડી દેવાની સાથે ઉપરની લાઈનમાં छ से छाता। छ से छाता। ત્યારે વરસાદ આવે ત્યારે તમે છત્રી લઈને જાવ છો ને, અરે વરસાદમાં ऐसे छ से छाता। આપણે ફરીથી એકવાર ઓળખ કરી લઈ। ક से कबूतर। ख से खरगोश। ग से गमला। घ से घर। च से चटाई। छ से छाता। આ રીતે આપણે ક થી 6 ની ઓળખ આપેલી છે। થેન્ક યુ।